નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા અગત્યના સમાચારોની વાત કરીએ તો કેન્દ્રીય સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ લોકસભામાં કહ્યું છે કે આગામી 2 વર્ષમાં ઇલેક્ટ્રિક વ્હીકલની કિંમત પેટ્રોલ વાહનોની બરાબર થઈ જશે। તેમણે કહ્યું કે ટેકનોલોજી અને હરિત ઇંધણમાં ઝડપી પ્રગતિથી ઇલેક્ટ્રોનિક ઓટોમોબાઈલનો ખર્ચ ઓછો થશે, તેનાથી સરેરાશ સામાન્ય લોકોને ફાયદો થશે। આ એક ક્રાંતિ લાવી શકે છે તેમજ પ્રદૂષણનું સ્તર પર ઓછું થશે। એના પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં છેલ્લા 2 થી 3 દિવસમાં ગરમીમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ 25મી મેથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે। નવસારી અને વલસાડમાં હળવો વરસાદ પડવાની આગાહી છે, જ્યારે દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે। જોકે અમદાવાદમાં આ દરમિયાન તાપમાનનો પારો 41 ડિગ્રીની આસપાસ રહી શકે છે। એના પછીના મહત્વના સમાચાર જોઈએ તો બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરત સિટીને 133 કરોડના ખર્ચે 118મો બ્રિજ મળવા જઈ રહ્યો છે, જે ગુજરાતનો સૌથી લાંબો 2643 મીટર રેલવે બ્રિજ છે। આ બ્રિજના કારણે 15 લાખ લોકોને ટ્રાફિકમાંથી રાહત મળશે, સાથે હાઈવે સાથે સીધી કનેક્ટિવિટી મળશે। બ્રિજથી રિંગ રોડ ફ્લાય ઓવર બ્રિજ પરથી સીધા સુરત કડોદરા રોડ તરફ રેલવે લાઇન ક્રોસ કરીને જઈ શકાશે, જેનાથી ટેક્સટાઇલ ઉદ્યોગને સૌથી વધુ ફાયદો થશે। એના પછીના મહત્વના સમાચારોમાં જોઈએ તો આખરે ગુજરાત સરકારે તાપી પાર નર્મદા લિંક પ્રોજેક્ટને કાયમી ધોરણે રદ કરી દીધો છે। તાપી પાર રિવર લિંક યોજના મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે આ સત્તાવાર જાહેરાત કરી હતી। મહત્વનું છે કે આદિવાસીઓ દ્વારા ઉગ્ર વિરોધને પગલે તેમના હિતમાં સરકારે પીછેહટ કરતા મહત્વનો નિર્ણય લીધો છે। અગાઉ તાપી પાર નર્મદા લિંક પ્રોજેક્ટને 28મી માર્ચના રોજ સ્થગિત કરાયો હતો। એના પછીના અગત્યના સમાચારોની જો વાત કરીએ તો કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે। વિશ્વભરમાં ખાતરની વધતી કિંમતો વચ્ચે દેશમાં ખાતર પર આપવામાં આવતી સબસિડી ઉપરાંત તેમના માટે વધારાના ભંડોળની પણ વ્યવસ્થા કરવામાં આવી છે। નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ખેડૂતોને આગળ વધારવા માટે 1.10 લાખ કરોડની વધારાની રકમ આપવામાં આવી છે। અગાઉ 1.05 લાખ કરોડ રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી હતી। એના પછીના મહત્વના સમાચારોની જો વાત કરીએ તો જૂનાગઢમાં ગિરનાર રોપવે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। મળતી માહિતી મુજબ ખરાબ હવામાનને કારણે જૂનાગઢમાં ગિરનાર રોપવે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે। ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે મુસાફરોની સલામતીને ધ્યાનમાં રાખીને હાલ રોપવે બંધ કરવામાં આવ્યો છે। જોકે વાતાવરણ અનુકૂળ થયા બાદ રોપવે સેવા ફરી શરૂ કરાશે। ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો દુનિયામાં કોરોના પછી હવે મંકીપોક્સ નામની બીમારી ઝડપથી ફેલાઈ રહી છે। આ વાયરસ 10 દિવસમાં 12 દેશોમાં પહોંચી ગયો છે। અમેરિકા, કેનેડા, ઇટાલી, સ્પેન અને બ્રિટનમાં 98 કેસ નોંધાયા છે। આ દરમિયાન WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ચેતવણી જાહેર કરી છે। WHOએ કહ્યું છે કે મંકીપોક્સના કેસો બિનસ્થાનિક છે, ભવિષ્યમાં પણ કેસ ઝડપથી વધશે, તેથી સાવચેત રહેવાની જરૂર છે। તેને રોકવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે। એના પછીના અગત્યના સમાચારોની જો વાત કરીએ તો અમદાવાદમાં લાયસન્સની તંગી નિવારવા આરટીઓએ મહત્વનો નિર્ણય લીધો છે। હવેથી અમદાવાદમાં સ્માર્ટ કાર્ડના અભાવમાં ડિજિટલ લાયસન્સ પણ માન્ય ગણવામાં આવશે। વાહન ચાલક મોબાઈલમાં અથવા ડિજિલોકરમાં રાખેલું લાયસન્સ ટ્રાફિક પોલીસને બતાવી શકશે અને ટ્રાફિક પોલીસ કર્મીએ પણ આ લાયસન્સ માન્ય ગણવું જ પડશે।